પંચાયતની 40 બેઠકો, તાલુકા પંચાયતની 210 બેઠકો અને 3 નગરપાલિકાની 96 બેઠકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું. ભાવનગરની જિલ્લા પંચાયતની 40 બેઠકો, તાલુકા પંચાયતની 210 બેઠકો અને 3 નગરપાલિકાની 96 બેઠકો પર સવારે મતદાન શરૂ થયું હતું અને ધીરે ધીરે મતદાનના આંકડામાં વધારો નોંધાતો રહ્યો હતો. તેવા સમયે વહીવટીતંત્ર દ્વારા 1342 મતદાન મથકો પર મતદાન શાંતિપૂર્ણ થઈ શકે તેવા હેતુસર 3200થી વધુ સુરક્ષા કર્મીઓનો બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેના અનુસંધાને નાની નાની રોકચોક વચ્ચે મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ શાંતિપૂર્ણ માહોલમાં કર્યો હતો. કેમ લાગે મશીન કઈ ધીમું હાલતું હશે? કોને ખબર, આ 3 નંબર માં પાછો ટ્રાફિક વધારે થાય એટલે કોરો ઓછો થાય. આ ખાલી કર્યો. કયું ગામ છે? અવાણિયા અમારું ગામ છે અને ઘોઘા તાલુકા પંચાયતની સીટનું મતદાન, જિલ્લા પંચાયતની ઘોઘા સીટનું મતદાન ચાલુ છે. પણ 3 નંબરનું બૂથ છે એની અંદર બહુ ધીમી રીતે કામ ચાલે છે, કારણ કે એમાં મતદાર પણ વધારે છે પણ અંદરથી સ્ટાફની થોડી ગાલમેલ હોય એવું લાગે છે, કેમ કે સ્ટાફ પોતો સહકાર આપીને કામ કરતું ન હોય એવું લાગી ગયું. વ્યવસ્થા કેવી છે? આમ વ્યવસ્થા બીજી બરાબર છે પણ અત્યારે જો આ તડકાનો ટાઈમ છે, મતદારો તડકાના લીધે ઊભા રહી અને મત દીધા વગર પણ ભાગવાની કોશિશ કરે છે, પરાયણે પરાયણે ઉમેદવારના વ્યાજન્ટો જે છે એને રોકી રાખવાની કોશિશ કરે છે, પણ આ તડકો છે એટલે મતદારો ભાગી જાય છે અને મતદાનની ટકાવારી અહીંયા લાવેલા મત દીધા વગર વયા જાય તો ઘણો અફસોસ.